વેલકમ ટુ રાધે કૃષ્ણા ફૂડ. આજે આપણે બનાવીશું વેજ મોમો. તો એના માટે સૌ પહેલાં આપણે એની ચટણી તૈયાર કરવાની છે. અહીંયા મેં 2 ટામેટાં લીધા છે મોટી સાઇઝના, અને એને ગેસ પર હું રોસ્ટ કરી રહી છું. જ્યાં સુધી ઉપરનું છોડું ન નીકળે ત્યાં સુધી તમારે એને રોસ્ટ કરવાના છે. હવે તમારે 8 થી 10 કશ્મીરી મરચાં લેવાના છે. મેં અહીંયા 2-3 દેશી મરચાં લીધા છે અને બીજ કાઢીને લીધેલા છે. અને સાથે 8 થી 10 લસણની કળી, અને બધાને આપણે સરસ રીતે બોઇલ કરી લેવાના છે અને સોફ્ટ કરી લેવાના છે. હવે એક મિક્સર જારમાં આપણે ટમેટાં, મરચાં અને લસણ બધું જ લઈ લઈશું. અહીંયા હું કલર માટે થોડું કશ્મીરી મરચું પણ એડ કરી રહી છું. તમે આ જગ્યાએ થોડું દેશી મરચું પણ એડ કરી શકો છો તીખાસ માટે. આપણે મીઠું એડ કરી લઈશું. 2 ચમચી જેટલો વિનેગર પણ એડ કરી લેવાનો છે, અને થોડું પાણી એડ કરી અને સરસ એની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તમે આ ચટણીને કશ્મીરી મરચાંથી જ બનાવજો, નહીંતર બહુ જ તીખી થઈ જશે. દેશી મરચાંના મેં બીજ કાઢી લીધા હતા, તો મારી ચટણી અહીંયા માઇલ્ડ બનશે. હવે આપણે મિક્સરમાં થોડી ચલાવી લઈશું અને ચટણીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે. હવે આપણે એને એક પેનમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને થોડી કૂક કરી લેવાની છે. આપણે આમાં 1/2 ટીસ્પૂન જેટલો સુગર એડ કરી લેવાની છે, અને 1/2 ટીસ્પૂન જેટલો સોયા સોસ પણ એડ કરી લઈશું, અને થોડી વાર કૂક થવા દઈશું 1-8 મિનિટ માટે. અહીંયા 1 મિનિટ કૂક કર્યા પછી આપણી ચટણી રેડી થઈ જશે. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ એકદમ શાઇનિંગ આપી રહી છે, એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મોમોઝ માટેનો લોટ તૈયાર કરી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, અને 2 ટીસ્પૂન જેટલું તેલ પણ એડ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડું પાણી એડ કરી અને સરસ ટાઈટ ડો બાંધવાનો છે, પૂરી જેવો. આપણે લોટને સરસ રીતે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ આપણો ટાઈટ ડો બનીને તૈયાર છે. હવે આપણે એને 10 મિનિટ માટે થોડું ઓઇલ લગાવી અને રેસ્ટ પર રાખી દેવાનો છે. 10 મિનિટ પછી આપણો લોટ મોમોઝ બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી નાના બોલ બનાવી લઈશું પૂરીને સાઇઝના. અહીંયા 1 કપ જેટલા લોટમાંથી લગભગ 18 થી 20 જેટલા મોમોઝ તૈયાર થતા હોય છે. તો એ પ્રમાણે તમારે એમાંથી લુવા તૈયાર કરી લેવાના છે. આપણે બધા જ લુવા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને એક પાટલી પર પૂરીની સાઇઝમાં વણી લેવાનું છે. આ પૂરીની સાઇઝ તમારે 3.5 થી 4 ઇંચ જેટલી જ રાખવાની છે, એનો ડાયામીટર. એથી વધારે મોટી પૂરી ન હોવી જોઈએ. મોમોઝ બનાવવા માટે આ જ પ્રમાણેની સાઇઝ આપણને જોઈશે. અહીંયા આપણે બધી જ પૂરી પતલી વણીને તૈયાર કરી લેવાની છે. એની થિકનેસ એકદમ પતલી હોવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. જો વધારે જાડી હશે તો મોઢામાં જ્યારે મોમોઝ ખાઈશું ત્યારે લોટ લાગ્યા કરશે, અને પ્રોપર એ કૂક પણ નહીં થાય. આવી જ રીતે આપણે બધી જ પૂરી તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મેં પતલી વણી છે. અહીંયા મેં બધી જ પૂરી વણીને તૈયાર કરી છે અને એક પર એક રાખી દીધી છે, જેથી સુકાઈ ન જાય. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલમાં 2 કપ જેટલું ગ્રેટેડ કોબીજ એડ કર્યું છે. તમારે એને બારીક એકદમ ગ્રેટ કરી લેવાનું છે, અથવા ચોપરમાં ચોપ કરી લેવાનું છે. એકદમ બારીક હોવું જોઈએ. અને એમાંથી મેં પાણી કાઢી નાખ્યું છે. તમે જોઈ શકો છો હાથથી નીચોવીને આટલું પાણી નીકળી ગયું છે એમાંથી. હવે આપણે 1 કપ જેટલું ગાજરને પણ નાખવાનું છે. એ પણ મેં અહીંયા ગ્રેટ કરી લીધું છે. 1 કપ જેટલી ડુંગળી પણ બારીક ચોપ કરી લીધી છે, એ પણ એડ કરી લઈશું આપણે. હવે આપણે એમાં 1/2 ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અહીંયા તમે 2 થી 3 મરચાં બારીક ચોપ કરીને પણ એડ કરી શકો છો. 1/2 ટીસ્પૂન જેટલી આપણે આદુની પેસ્ટ પણ એડ કરી લઈશું. મારા ઘરમાં તીખું વધારે ખવાય છે તો હું થોડું વધારે એડ કરી રહી છું.
તમે તીખાશ થોડી ઓછી એડ કરજો, કારણ કે મારા હાથે વધારે તીખું બનતું હોય છે. 1/4 ટીસ્પૂન જેટલી આપણે લસણની પેસ્ટ પણ એડ કરવાની છે. અહીંયા મારી પાસે લાલ મરચાં અને લસણની પેસ્ટ છે, તો એ એડ કરી રહી છું. તમે એની જગ્યાએ આદુ મરચાં અને લસણની પેસ્ટ એક સાથે પણ એડ કરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલો આપણે મરીનો પાવડર પણ એડ કરવાનો છે, તો એ પણ કરી લઈશું. અહીંયા તમે તમારી મરજી મુજબ શાકભાજી એડ કરી શકો છો અને ઘટાડી પણ શકો છો. આમાં તમે ફણસી પણ એડ કરી શકો છો, કેપ્સિકમ પણ એડ કરી શકો છો. કોઈ પણ શાકનું માપ તમે વધઘટ પણ કરી શકો છો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે, તો એ પણ કરી લઈશું. અને 1 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં બટર પણ એડ કરી લઈશું. અહીંયા તમે બટરની જગ્યાએ ઓઇલ પણ નાખી શકો છો, પણ બટરનો ટેસ્ટ સારો આવે છે. આ બધા જ મસાલા આપણે એકદમ છેલ્લે કરવાના છે. સ્ટફિંગ મેં છેલ્લે જ તૈયાર કર્યું છે પૂરીને બનાવ્યા પછી, કારણ કે જ્યારે આપણે આમાં મીઠું ને બધું એડ કરીને મસાલો જો પહેલાં બનાવી લઈશું તો એમાં પાણી છૂટું પડી જશે. માટે મેં સૌથી છેલ્લે સ્ટફિંગ બનાવ્યું છે. અને હવે ફટાફટ આપણે પૂરીની અંદર એને મોમોઝ બનાવી અને ફટાફટ એને બોઇલ કરી લેવાના છે. મેં અહીંયા મસાલો ટેસ્ટ કરી લીધો છે. મને વધારે તીખો લાગ્યો છે, તો તમે આમાં મરચાંનું પ્રમાણ થોડું ઘટાડી દેજો. શાકભાજીની મીઠાશ ન જાય માટે મેં આમાંથી પાણી પણ નીચોવીને નથી કાઢ્યું, ખાલી કોબીજનું જ થોડું પાણી કાઢી નાખ્યું છે. તમે ઈચ્છો તો બધું જ એક કપડામાં લઈ અને નીચોવીને કાઢી શકો છો, જેથી તમને બનાવવામાં સરળતા રહે. હવે અહીંયા મેં એક પૂરી પર લગભગ 1-1.5 ચમચી જેટલું સ્ટફિંગ રાખી દીધું છે. હવે એને મોમોઝનો શેપ આપીશું આપણે. તો આપણે એક બાજુથી પકડી અને એની પ્લેટ બનાવતા જવાનું છે. જેમ કચોરીમાં આપણે પ્લેટ બનાવીએ એ રીતે તમારે અહીંયા પ્લેટ બનાવવાની છે. તમે જોઈ શકો છો, એક એક કરીને હું પ્લેટ બનાવી રહી છું. અહીંયા આપણે હાફ ભાગમાં પ્લેટ બનાવવાની છે અને હાફ ભાગ બાકી રાખવાનો છે. તો અડધા જ ભાગમાં આપણે પ્લેટ બનાવીશું. અને હવે સ્ટફિંગને થોડું અંગૂઠાની મદદથી કે આંગળીની મદદથી દબાવી લઈશું અને એના બીજા ભાગને પ્લેટવાળા ભાગ સાથે જોઈન્ટ કરી દઈશું અને સરસ રીતે એને પ્રેસ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો મોમોઝ બનીને એકદમ સરસ તૈયાર છે. પ્રોપર શેપ આવી ગયો છે. તો આ જ પ્રમાણે આપણે બધા મોમોઝ તૈયાર કરી લેવાના છે. હું બીજો પણ શેપ તમને બતાવી રહી છું. તો અહીંયા મેં એક પૂરી લીધી છે અને એમાં હું સ્ટફિંગ એડ કરી રહી છું. લગભગ નાની ચમચી છે તો 2 ચમચી જેટલું મારું સ્ટફિંગ આવી જાય છે. હવે આપણે બધી જ સાઈડથી પ્લેટ વાળી લેવાની છે. જેમ કચોરીમાં વાળતા હોઈએ કે મોદકમાં વાળતા હોઈએ એ રીતે. તમે જોઈ શકો છો, હું અહીંયા એક પછી એક પ્લેટ વાળી રહી છું અને એક બાજુ બધી જ પ્લેટને ભેગી કરી રહી છું. તો આ રીતે તમારે બધી પ્લેટ વાળી લેવાની છે અને સ્ટફિંગને વચ્ચે દબાવતા જવાનું છે. આપણી બધી જ પ્લેટ વળાઈ જાય પછી આપણે બધી જ પ્લેટને એક સાથે ભેગી કરી લેવાની છે અને ઉપરથી પ્રેસ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણો કચોરી શેપનો કે મોદક શેપનો મોમોઝ પણ બનીને તૈયાર છે. આ શેપ ખૂબ જ ઇઝી છે અને બધા જ આસાનીથી વાળી શકે છે. હવે એક બીજો શેપ પણ જોઈ લઈએ. એમાં તમને જો ઘૂઘરા બનાવતા આવડતા હોય તો એ પ્રમાણે બનાવવાનું છે. વચ્ચે સ્ટફિંગ ભરી અને ઘૂઘરાની જેમ દબાવી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં ઘૂઘરા જેવો શેપ આપી દીધો છે અને પછી હવે એના બંને છેડા લઈ અને જોઈન્ટ કરી દેવાના છે. આ પણ બહુ ઇઝી છે, એ પણ તમે બનાવી શકો છો. હવે આપણે બધા જ મોમોઝ આવી રીતે બધા શેપમાં બનાવી લીધા છે. તો એને આપણે સ્ટીમ કરી લેવાના છે. તો અહીંયા મેં એક સ્ટીમર ગરમ કરવા રાખી દીધેલું છે અને એની અંદર મેં 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સરસ સ્ટીમર ગરમ થઈ ગયું છે. તેની ઉપર આપણે હવે તેલ એપ્લાય કરી લઈશું અને ઉપર બધા જ મોમોઝ રાખી દઈશું. અહીંયા સરસ વરાળ આવી રહી છે. એક પછી એક આપણે બધા જ મોમોઝને ગોઠવતા જવાના છે અને વચ્ચે ઇક્વલ ડિસ્ટન્સ રાખવાનું છે, જેથી બધા જ મોમોઝ સરસ રીતે આપણા સ્ટીમ થાય. હવે આપણે અહીંયા એને 7થી 8 મિનિટ માટે મીડિયમ હાઈ પર સ્ટીમ કરવાના છે. અહીંયા આપણે રોટલી જે બનાવી હતી મોમોઝ માટે એ એકદમ પતલી વણેલી હતી, એટલે એકદમ જલ્દી આપણા મોમોઝ સ્ટીમ થઈ જશે અને એનો કલર પણ કદાચ બદલાઈ જાય, કારણ કે આપણે એકદમ પતલી વણી છે તો શાકભાજીને કારણે એ ટ્રાન્સપરન્ટ થઈ અને થોડો શાકભાજીનો કલર પણ ઉપર દેખાય. તો હવે આપણે સ્ટીમરને ઢાંકી અને 7થી 8 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાના છે. આપણા મોમોઝ સ્ટીમ થાય ત્યાં સુધી આપણે બીજા પણ મોમોઝ બનાવી લઈશું.
જો તમે બાળકો માટે બનાવતા હોય તો એમાં આવી રીતે થોડું ચીઝ એડ કરી દેવાનું, જેથી બાળકો પણ આ મોમોસ હોંશે હોંશે ખાઈ લે. અહીંયા આપણે ચીઝવાળા મોમોસ પણ બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે ચાહો તો આમાં પનીર પણ એડ કરી શકો છો. તમે એકલા પનીરના મોમોસ પણ બનાવી શકો છો. એમાં ખાલી કોથમીર, મરી અને મીઠું અને થોડા લીલા મરચાં કટિંગ કરેલા નાખી અને એનું સ્ટફિંગ પણ કરી શકો છો. તો તમે ઘણી બધી વેરાયટીમાં મોમોસ બનાવી શકો છો. અહીંયા આપણા મોમોસ બનીને તૈયાર છે અને મેં એને મોમોસની ચટણી સાથે સર્વ પણ કરી લીધા છે. તમને આજની રેસીપી કેવી લાગી એ જરૂર મને જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.